અમે શ્રી રામબા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં એફઆઈ બીએડમાં અભ્યાસ કરીએ છીએ. મારું નામ છે મકવાણા મિત્તલ અને મારી સાથે છે ભૂતિયા હિરલ. તો આજે આપણે ભૌમિતિક આકારોનો અભ્યાસ કરશું. તો સૌ પ્રથમ આ છે વર્તુળ, કે જેને આપણે સર્કલ કહીએ છીએ. આ છે અર્ધવર્તુળ, કે જેને આપણે સેમી સર્કલ કહીએ છીએ. આ છે લંબગોળ, કે જેને આપણે ઓવલ તરીકે ઓળખીએ છીએ. અને આ છે લંબચોરસ, કે જેને આપણે રેક્ટેંગલ કહીએ છીએ. અને આ છે ચોરસ, કે જેને આપણે સ્ક્વેર કહીએ છીએ. આ છે સમલંબ ચતુષ્કોણ, કે જેને ઇંગ્લિશમાં આપણે ટ્રેપેઝિયમ કહેવાય છે. આ છે સમાંતર બાજુ ચતુષ્કોણ, કે જેને ઇંગ્લિશમાં પેરેલેલોગ્રામ કહેવાય છે. આ છે ષટકોણ, કે જેને ઇંગ્લિશમાં હેક્સાગોન કહેવાય છે. આ છે પંચકોણ, કે જેને ઇંગ્લિશમાં પેન્ટાગોન કહેવાય છે. અને આ છે અનિયમિત પંચકોણ, કે જેને ઇંગ્લિશમાં ઇરેગ્યુલર પેન્ટાગોન કહેવાય છે. આપણે જે ભૌમિતિક આકારો વિશે માહિતી મેળવી, હવે આમાં ઘણા આકારો એવા છે કે જે સીધી લાઇન ધરાવે છે અને ઘણા આકારો એવા છે કે જે વળાંકવાળી લાઇન ધરાવે છે. તો સૌ પ્રથમ આપણે વળાંકવાળી લાઇન ધરાવતા આકારો વિશે વાત કરીએ. તો વર્તુળ છે, લંબગોળ છે અને અર્ધવર્તુળ છે. આ ત્રણ આકારો એવા છે કે જે વળાંકવાળી લાઇન ધરાવે છે. હવે આપણે સીધી રેખા ધરાવતા હોય એવા આપણે આકારો જોઈએ તો તેમાં પેલા છે અનિયમિત પંચકોણ, આ છે પંચકોણ, ચોરસ, લંબચોરસ, સમાંતર બાજુ ચતુષ્કોણ, આ સમલંબ ચતુષ્કોણ અને ષટકોણ, કે જે સીધી લાઇન ધરાવે છે. આ આકારોમાં ઘણા એવા આકારો છે કે જે સીધી અને વળાંકવાળી બંને લાઇનો ધરાવે છે. તો તેવો આકાર જોઈએ તો અર્ધવર્તુળ છે એ સીધી અને વળાંકવાળી બંને લાઇન ધરાવે છે. હવે આપણે એક એક્ટિવિટી કરશું કે જેમાં જોશું કે આપણે રોજિંદા જીવનમાં જે આકારો જોઈએ છે તેવા આપણે થોડાક બનાવવાનો ટ્રાય કરશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતના આકારો છે તેનો ઉપયોગ કરી અને નવા નવા શેપ બનાવી શકીએ છીએ. તેવી જ રીતના તમે તમારી શાળાના ક્લાસરૂમમાં જો તો બારી છે, દરવાજો છે, પંખો છે, આ જે પણ કઈ વસ્તુ છે ક્લાસરૂમમાં આપણે ઉપયોગી થાય છે જે બધા ભૌમિતિક આકારો જ છે અને જેના દ્વારા આપણે તેનો ખ્યાલ વધારે સ્પષ્ટ થઈ શકે છે. ધન્યવાદ. આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવો વધુ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.